હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? વેલકમ માય કિચન. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સ્પોન્જી ફનફેટી કેક બનાવીશું. તમે જોઈ શકો છો કે આ કેક કેટલી સોફ્ટ બની છે. આપણે તે મિક્સર જારમાં બનાવીશું એકદમ સરળ રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં બેલ આવે એને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા આવી નવી રેસિપીસના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી સબસ્ક્રાઈબ કરેલું છે, બીજી વખત કરવાનું નથી. ફ્રેન્ડ્સ, કેક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા લોયું લીધું છે. એક પેન લેવાનું છે અને એની અંદર આપણે મીઠું પાથરી દઈશું. ફરતી બાજુ આપણે મીઠું સ્પ્રેડ કરી દેવાનું છે. અત્યારે હું અહીંયા લોયામાં બનાવું છું. જો તમારી પાસે લોયું ના હોય તો આપણે જે ઢોકળિયું આવે છે એ પણ ચાલે, તપેલું પણ ચાલે અને કુકર પણ ચાલે. એમાં અંદર મીઠું રાખી અને આ રીતે સ્ટેન્ડ રાખી દઈશું. અત્યારે મેં કાટલો રાખ્યો છે. જો તમારી પાસે આ ટાઈપનું સ્ટેન્ડ હોય તો તમે એ પણ રાખી શકો છો અને એને ઢાંકી અને પ્રીહીટ કરવા માટે આપણે મૂકી દઈએ. ત્યાર પછી આપણે એક મિક્સર જાર લીધું છે અને આપણે વેટ ઇન્ગ્રીડિયન્ટ્સની તૈયારી કરી લઈએ એમાં. તો આપણે એના માટે સૌથી પહેલાં મેં અહીંયા અડધો કપ દહીં લીધો છે. જે દહીં છે એકદમ ખાટું દહીં લેવાનું છે. ત્યાર પછી આપણે એની અંદર 1 કપ દૂધ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કપનું માપ ના હોય તો તમારે કોઈ પણ વાટકી એ રીતે માપ કરી લેવાની છે અને એ જ માપ બધામાં એડ કરવાનું છે. હવે આપણે માખણ અડધો કપ લઈ લઈએ. જો આની જગ્યાએ તમે ફ્લેવરલેસ ઓઇલ વાપરવા માગતા હોય તો એ પણ તમે લઈ શકો છો, પરંતુ માખણથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે હું દરેક કેકમાં માખણ જ યુઝ કરું છું. ત્યાર પછી પોણો કપ સુગર પાવડર લેવાનું છે. મેં આ સુગર પાવડર ઘરે જ તૈયાર કરેલો છે. ખાંડને મિક્સર જારમાં દળી લીધી છે. ત્યાર પછી અડધો કપ મિલ્ક પાવડર લઈ લેશું. તમે મિલ્ક પાવડરની જગ્યાએ કન્ડેન્સ મિલ્ક પણ યુઝ કરી શકો છો, પરંતુ કન્ડેન્સ મિલ્ક યુઝ કરતા હોય તો તમારે સુગર પાવડર ઓછો નાખો. હવે આને આપણે મિક્સર જારમાં એકદમ સરસ રીતે ક્રશ કરી લીધું છે. ત્યાર પછી આપણે 1 ચમચી વિનેગર એડ કરીશું અને અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કરીશું. બંનેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, આપણે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લઈએ. ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ માટે મેં અહીંયા 1.5 કપ મેંદો લીધો છે. 1.5 કપ મેંદો એટલે 195 ગ્રામ જેટલો મેંદો થાય છે, આપણે ગ્રામમાં ગણતરી કરીએ તો. અને આ રીતે એકદમ પરફેક્ટ માપ રાખવાનું છે કપનું. પહેલાં 1 કપ લીધો છે અને આ રીતે હવે અડધો કપ લીધો છે. ત્યાર પછી એની અંદર અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું અને 1 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું અને બધું આપણે બરાબર રીતે ચાળી લઈશું. ફ્રેન્ડ્સ, ચાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ચાળવાથી જે આપણો લોટ છે એની અંદર એર ભરાય છે અને આપણી કેક સરસ ફૂલે છે અને બેકિંગ સોડા અને બેકિંગ પાવડર પણ બરાબર રીતે એની અંદર ભળી જાય છે. ત્યાર પછી આપણું જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સની અંદર વેટ ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરેલું હતું એ આપણે એની અંદર એડ કરીશું. ધીમે ધીમે એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. બધું એકી સાથે નહીં નાખી દેવાનું, નહીંતર અંદર ગઠ્ઠા થઈ જશે અને ગઠ્ઠા ના થાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, મારા રિસર્ચ પ્રમાણે જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો મારા વિડીયો વધારે જુએ છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા વિડીયો પણ તમે તરત જોઈ શકો. હું હંમેશા આવી નવી રેસીપી લાવતી રહું છું. ફ્રેન્ડ્સ, આપણે બધું બરાબર રીતે સરસ મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે જે બેટર છે એ કેટલું થિકનેસવાળું છે. ત્યાર પછી મેં આ રીતે ડબ્બો લઈ લીધો છે. તમારી પાસે ઘરમાં અવેલેબલ કાંઈ પણ આ રીતનો ડબ્બો હોય તો એ તમે લઈ શકો છો, સ્ટીલનો હોય કે પછી એલ્યુમિનિયમ. ત્યાર પછી એને આપણે સરસ રીતે ગ્રીસ કરી લઈશું ઓઇલથી અથવા તો બટરથી અને એની ઉપર આ રીતે મેંદો છડકાવી દઈશું અને બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું મેંદાને. મેંદો સ્પ્રેડ કરવાનો ક્યાંય બાકી નહીં રહી જવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આ રીતે એક્સ્ટ્રા મેંદો જે છે એ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ સરસ રીતે મેંદો સ્પ્રેડ થઈ ગયો છે. ત્યાર પછી આપણે જે બેટર તૈયાર કરેલું હતું એ આપણે એની અંદર એડ કરી દઈશું. ધીમે ધીમે સરસ રીતે એડ કરી દઈશું
આ રિબિન કન્સિસ્ટન્સી છે. તમે જોઈ શકો છો કે મારું જે બેટર છે કેટલું ઘટ છે. ફ્રેન્ડ્સ, બેટર આટલું ઘટ રહેવું જોઈએ, બહુ પતલું ના થવું જોઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરી અને સાથે સાથે બીજાને પણ શેર કરજો. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રીહીટ કરવા માટે મૂક્યું હતું એ આપણું પ્રીહીટ પણ થઈ ગયું છે અને આપણી કેક બનવા માટે આપણે રાખી દઈએ. એની ઉપર આપણે વર્મીસિલી જે કલરની આવે છે એ સ્પ્રેડ કરી દઈશું અને થોડું હલાવી રાખીશું એટલે અંદર પણ વર્મીસિલી વાળું થઈ જાય. થોડું આ રીતે થોડું હલાવી લઈશું. ત્યાર પછી ફરીથી ટેપ કરી લઈએ જેથી કરીને અંદર કોઈ એર બબલ્સ થયા હોય તો એ નીકળી જાય અને એને ઢાંકી અને લગભગ 40 થી 45 મિનિટ સુધી આપણે બેક થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. આપણે 40 થી 45 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ. આ રીતે ટૂથપીકથી ચેક કરી લેવાનું છે. આ રીતે જો ટૂથપીક ક્લીન નીકળે એટલે આપણી કેક તૈયાર છે. તમે જોઈ શકો છો. અને જો તમારી ટૂથપીક ક્લીન ના નીકળે તો હજી 10 મિનિટ તમારે પકાવવાની જરૂર છે, તો ફરીથી પાકવા દેવાની. હવે આને ઠંડુ થયા પછી જ અનમોલ્ડ કરવાનું છે અને ઠંડુ થયા પછી તરત જ અનમોલ્ડ કરી દેવું, નહીંતર નીચે પસીનો થઈ જશે અને કેક ચોટી જશે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એને આપણે અનમોલ્ડ કરવા માટે સાઈડમાંથી જે ચોટેલું હોય તો એ ચપ્પુ ફેરવી અને પહેલાં કાઢી લઈશું અને ત્યાર પછી આપણે અનમોલ્ડ કરીશું. કોઈ પણ ડીશ લઈ અને આ રીતે ઊંધી રાખી અને ત્યાર પછી એને આ રીતે પલટાવી દઈશું અને આપણો જે ડબ્બો છે એને થોડું આ રીતે ટેપ કરી દઈશું એટલે આરામથી નીકળી જશે. તમે જોઈ શકો છો કે આપણી કેક કેટલી સરસ બની છે. મારે પણ થોડી વાર લાગી ગઈ છે એટલે તમે જોઈ શકો છો કે મારી કેક થોડી ચોટી ગઈ છે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કેક ચોટે નહીં, બહુ વધારે વાર ઠંડુ નહીં થવા દેવાનું. અહીંયા મારી કેક એકદમ સોફ્ટ બની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ સોફ્ટ બની છે, એકદમ સ્પોન્જી. ફ્રેન્ડ્સ, હવે કેક ઉપર આઈસિંગ કરતાં પહેલાં તેને એરટાઈટ કરીને 4 થી 5 કલાક ફ્રીઝમાં રાખી દેવાનું છે જેથી આઈસિંગ સરસ થશે. અને હવે આપણે એ પણ જોઈ લઈએ કે દોરા વડે એકદમ પરફેક્ટ કેક કટિંગ કઈ રીતે કરી શકાય. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો પ્રોફેશનલ બેકર્સ જેવા સાધનો ના હોય તો તમે કેકને આ રીતે પણ ખૂબ જ સરળતાથી અને બરાબર રીતે કેક કટ કરી શકશો. આ રીતે દોરાને બધી બાજુ સરખી રીતે રાખી અને ધીમે ધીમે કેકની વચ્ચેથી ખેંચવાનું છે. આ રીતે ધીમે ધીમે ખેંચવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે આપણો જે દોરો લઈએ છીએ એ થોડો પાકો હોવો જોઈએ. જો કાચો દોરો હશે તો તમારો દોરો તૂટી જશે, એટલા માટે એ પણ ધ્યાન રાખવાનું છે. અને લેયર આનાથી ખૂબ જ સરસ રીતે કટ થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણું એક લેયર સરસ રીતે કટ થઈ ગયું છે અને હવે આપણે બીજું લેયર પણ કટ કરી લઈએ. આ રીતે બીજા લેયર પણ તમારે જેટલી સાઇઝનું કટ કરવું હોય એટલી સાઇઝ આપણે ફરતી બાજુ દોરાની રાખી દઈશું અને ધીમે ધીમે દોરાને ખેંચી લઈશું. ફ્રેન્ડ્સ, કેકને ડેકોરેટ કરવા માટેના વિડીયો પણ મેં મારી ચેનલ ઉપર આપેલા છે અને કેકને આઈસિંગ કરવા માટેના વિડીયો પણ તમે જોઈ શકશો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.